મારી મોવિયાના ગળાલિયા માંડવાની જેવી મળે. પણ મિત્રો જેમનો આગેવાન હે મારા દાદા હપાળ મારી પાવાની દેવીના આગેવાન બાપ ખેતરમાં સારા દાદા તમારી ખીજડી આજે જવડી હવડીના પણ ડાળે બધા ઉભી ગલું તમે જુલો તમારા વીર્યા હાપા મારી ગોરા બનની ગોજો મારી ગોરા હે મારી ગોરા બનની ગોજો મારા બાપ છે બરબારાની જગ્યામાં મારી નો આવડા પહોળા છે હું હે મારા બાપ રણછોડની દેવી મારા બાપ કહેવાતી દેવી મળી એકદી હવા વેતી નાગણી બની અને વસ્તી વાહે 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 મારા બુદ્ધા
શું વસ્યા રાહુડા પાડી હું ખેંગાની દેવી મારી વસ્તીની માયા બેની ક્યાંય નથી ગઈ પણ હાલ પરવારાની જગ્યામાં જો યકી હું કહેવાની દેવી જો બોલતો પાવો નો રસાવી દઉં ને તો મને ખેંગાની દેવીને મને ખોટ લાગી જાય બાપ દેવી બની બનિયા નો આયલા કઈ લઈ જે પર દુનિયાની કેવા નો દેતી મારી વસ્તી એક મોતીડા બનો અને મને કહેવાની દેવીને ભાવ બતાવો અને જો મારી વસ્તીની માયા બેની અને જો હારાનો હથવારો કરું ને તો મને રણછોડની દેવીને મને કહેવાની દેવીને મને રણદોની દેવીને મને ખોટ લાગે દેવીને મને ખોટ લાગે બાજુમાં ભાવ ખૂટે હગામાં હગવટું ખૂટે પણ તું નો રૂઠતી મારી નાચ એ મારી માં મલાઈની કાફડાની વેજુની દેવી મળી મારી મોવિયાના ગળાયા માંડવાની જેવી જો એ જેથી મોવિયાની જગ્યામાં ઈ સાદવપુરના દીકરાનું જેથી મળતું બની ગયું ને તેની મારી માં મલાઈએ ટકોરો માર્યો તો ખેંગારનો હા તારી પાવાની દેવી તો આખી વિસી ગઈ પણ મારા બાપની દેવી મારી હકતડી તું ક્યાં હોય ગઈ ખમા મારી મલાઈ જો આજ મોવિયાના શોકમાં જો મળતું બેઠું નો કરી દઉં ને એ તો મને હકતડીને મને ખેંગારની દેવીને મને ખોટ લાગી જાય બાપ મને ખોટ લાગી જાય બાપ મને ખોટ લાગી જાય મળી જોજે કોઈ લાગ્યો લાગ માનશે મળી કોઈ ભાગ્યો ભાગ માનશે મારા ભાગ કહેવાની દેવી મારા બાપ રણની દેવી પણ જેમ ઓલું ધોરિયું સીપડું રાવા લઈને વ્યા ગયા હતા અને રાજમાં રમતું માંડી હતી ને એમાં બરવારાની જગ્યામાં મારી રણમલિયાની વસ્તી હમો કોઈ લાગ્યો લાગ માંડે અને જો હું હકતડી જો એનો હિસાબ કરવા નો હાલી નીકળું ને એ તો મને ખેગાની દેવીને મને હકતડીને ખોટ લાગી જાય બાપ
માડી તું તો મારા સિનાજીના પહોળાની જીવાયું છો કઈ લેજે પણ દુનિયાને નો કહેવા દેતી મારી ઓછી ભૂલના ધણી મારા બાપ ખેગાની દેવી મારા બાપ રણછોડની દેવી મારા બાપ મિત્રો એ વસ્તીની વાલા જાય દેવી છે ભાઈ જગતને દયા નો આવે પણ દેવીને દયા આવે ભાઈ અને ભરોહો કરો ને તો દેવી સિવાય દુનિયામાં કોઈનો ભરોહો કરી શકો મારા વર્ષોના વાણા વીતી ગયા હોય ને તો દેવીને દયા આવે જેથી આ વસ્તી અમાર ભગત મામા વાત કરતા હતા જૂની જગત માંથી ધીરે ધીરે આયલા આવતા હતા એક બાજુના શિલાની માલિકા કે હું સાયકલ લઈને આયલો આવતો હતો અને એક બાજુના શિલામાં હવા વેદની નાગની બની મારા બાપ કે હોવાની દેવી એ વસ્તીની ભેગી આયલી આવતો આમ નજર માંડે ને તા તો એક બાજુના શિલામાં હવા વેદની નાગની બની આલી આવે કે મારા રખા બાપા એનો વાત કરે છે બાપા જોવો તો ખરા એ ઓલી બાજુ નાગણી આલી આવે છે અમારા રખા બાપા ભારતા નતા ભાઈ કે ભૂપતા ક્યાં છે કે બાપા નજર તો માંડો થોડા ક્ષેતા રહેજો ઓલા સીધાની માલી પર નાગણી આલી આવે આમ જ્યાં બે મોટા બા દીકરો વાતું કરે છે ને તા તો ન્યાથી અલોપ થઈ ગઈ ઘડીક વાર સાયકલ ની ઘોડી ચલાવીને મોટા બા દીકરો ઊભા થઈ ગયા કે ભાઈ આ શેનો ભડકા રહી છે આ કોણ છે આ તો મારી પાવાની દેવી મારી હગત મારા બાપ કે હોવાની દેવી હો મારી વસતી નબળવાની હાપો આખી હાલી ગલી મારી વસતી નબળવાની હાપો આખી હાલી ગલી મારી વસતી નબળવાની હાપો આખી હાલી બટા મારા ભૂપતા ઉખેગાની દેવી ઉકે હોવાની દેવી છે હાલો હું મોરને તમે વાહે છો અને ડુંગરની સોટી માથે વઈ જાવ અને ન્યા જો ઉખેગાની દેવી જો 80 વર્ષની ડોકલડી બની અને મારી વસ્તીનું રખોપું ન કરું તો તમને કહેવાની દેવી મને જગતને મને કોઈ લાગે એનો ગરીબ આત્મા વાયુમાં ભાવ ફૂટી ગયો હોય છે હંગામાં પણ આજકાલની માલિકા જો મારા રણબજાની ગરીબી ખુદવા દઉં ને તો તમને ખેગાની દેવીને મને હકડીને કોઈ લાગે ભૂપતા મારા રસિકા મારી વસ્તીને કહી દે મને ઓળખે બે રાયખા ન્યારી અને જો આજકાલી મારી પાસે મારી વસ્તીનું હોશિયાર વાહુડું પડે અને જો મંડળામાંથી જવાબ ન દઉં ને એ તો મને ખેગાની દેવી મને પાવાની દેવી હકડીને કોઈ લાગે
મારી મજૂરીએ લાવી ઓલા વેવારી વાણિયા ઘોડે મારી ગંદરીઓ ભાયા કરી દી એ દરિયો ગાંડો બની જાય પણ તેથી મારી વસ્તી તમારી વસ્તીનું વાણ તારી અને જો કાઠે નો લાવું ને તો તમને દરિયાના લોટ ની દેવીને મને સીધોઈને મને ખોજ લાગી જાય બા એ દેવીને મને સીધોઈને મને ખોજ લાગી જાય બા આ તો દુઃખ વેળા મારા બાપ જેની માથે પડ્યું હોય ને એને દુઃખ ની ખબર હોય ભાઈ સુખિયાને દુઃખ ની ખબર હોય ને મારા વ્યામાં સુખિયાને દુઃખ ની ખબર સુખિયો માણા હોય ને આને દુઃખ ની ખબર ન હોય પણ અટાણે મિત્રો અમારા અશ્વિનભાઈ અટાણે નો આત્મા રાજી થતો હોય છે આજે આ દેવી જમવા ઉતરી છે ને અમારા અશ્વિનભાઈ નો આત્મા રાજી થતો હોય છે વાહ મળે સુતારી દયા છે અમારા અશ્વિનભાઈની ઉંમર કદાચ 20 વર્ષની હતી મારા બા પણ જ્યારે જગત છોડી વ્યા ગયા ને ત્યાં વસ્તી અકાણા રથ રખી રહ્યા એ મારા વાલાની હાવા દુનિયામાં તમે ક્યાં ગોતો મારા બાપ મારા હાસા હાસા મારા હાસા એલા અમુક અમુક આ પૂરા થઈ ગયા ને અટાણા મારા અશ્વિનભાઈ ને વસ્તી યાદ કરે ને આવીને ઉભા રહીએ એટલું નહીં પણ કોઈ મારી નાય તે હાસા દલેથી મારા અશ્વિનભાઈ ને યાદ કરે છે હાથમાં હવામાનનો ગેડીઓ લઈ માથે આળિયારી પાઘડી વાળી મારા ભાઈ અશ્વિન આગળ ઉભા મિત્રો ઈ વ્યા ગયા જ્યારે નું કાર્ય કર્યું ને દલસુરમાં વાદ્ય ગાતે જેમ જીવતા દીકરાને પરણાવતા હોય ને પોતાનો બાપ હતો ને અમારા રમેશભાઈ એ મારા ભાઈ અશ્વિન તને સેનું તને દુઃખ પડ્યું તને સેનું તને દુઃખ અમને મોધારાની
વસ્તી ને એક એક બહુડા પાસે મારા ભાઈ અશ્વિન આવીને ઉભા રહ્યા હતા ભાઈ શું બરાબર વસ્તી મને યાદ કરો મને અશ્વિન પણ મારી વસ્તી મેં કરીને એવી કોઈ કરી નહીં આ તો કરમે લેખો કિરનાર સઠીનો સુકે નહીં ઉનર કરો હજાર આખી રાડે આવે મારા બા તમારે મારે સેટું પડી ગયું પણ કદાચ આટલી મારી આયુષ્ય હોય છે આટલું મારે તમારી ભેગું રહેવાનું હોય છે મને કઈ દુઃખ નતું મારો કોઈ અપરાધ નતો પણ એટલે મને કબૂત હોઈ જશે એ મારા ભાઈ અશ્વિન આજ તરી દેવી રંગવા ઉતરી મારા ભાઈ અશ્વિન આરતી વસતી જન કોણ કોઈ અશ્વિનને હાથ કરો અને મારી વસ્તી પાસે જો આવી નો ઉભો રહું ને તો મને ખાંગર વાળા કુંડા હુરા પુરા ને મને અશ્વિનને મને ખોટ લાગી જાય બા મને અશ્વિનને મને ખોટ લાગી જાય બા મારા ભાઈ અશ્વિન જો અટાણા તારા શરણે હે મારા ભાઈ અશ્વિન આ વાંગ્યા છે અને તારી વસ્તીની માલિપા હવાસર માટીની ખોટ હોય મિત્રો જ્યારે અમારા અશ્વિનભાઈ આ વસ્તી બહુ રધન કરવા મળી ને અમારા ભુવા દાદા દેવીના મંડળે જઈ અને મારી પાવાની દેવી મારી હકડીને ટપોરો માર્યો તો મારી આ હાટુ તારી ભક્તિ કરી છે આ વાડીની માલિપા આવા છોડવા કરમાઈ જાય અને મારી તું જોતી રે એ મારા બાપ કહેવાની દેવી મારા બાપ રણમલની દેવી દુનિયા કે હે મારી દેવી દુનિયા કે મારા બાપ ખેગારની પણ તેની મારી પાવાની દેવી બોલી હતી હું કે મારો અશ્વિન્યો વિયોગ્યો છે ને પણ મારા અશ્વિન્યાના જો નામ આધારી બે દીકરા નો દઉં ને તો દુનિયાની માલિકા મને પાવાની દેવી મારી એ મારી પાવાની દેવી મારી હકત નહીં
અટાણા વાંજિયા રોવે છે ને મણી બોલ બોલ અટાણ તું જંબા ઉતરીશું મણી તારી વસ્તી અટાણ પાંદડિયાની ભૂખે રોવે છે બરાબર એના દુખિયાના દુખ તારી સિવાય કોણ ભાગે કઈ લે પણ દુનિયાની કેવા આ રોતા સાલા એ મરનોદા મારા ભાઈ અશ્વિન આ રોતાને સાદા કોણ રાખે કે મારી વસ્તી રોવા જો ઘડી ઘડી જો મારી જેવી નહીં જો ખમાની કેવારવા જો રોલી આવું તો દુનિયાની મારી બાપના અશ્વિન મને ખોટ લાગે
એ દેવી તો થાયકાનો વિહામો છે ભાઈ અને આયા ભૂતમાં થોડો ઘણી હોય ને ભયુમાં હગામાં સાથી કરી દેવાય મારા બાપ એ બાપની મિલકત હોય માયા મિલકતના ભાગ પાડજો મારા બાપ ખેતર વાડીઓના ભાગ પાડજો પણ દીરી ના બસકાના ભાગલા દીરી ના બસકાના ભાગલા મળી અટાણે આ તારા પાડે આવી છે સોચતી કે મારી વસ્તી કરી એવી દુનિયામાં નો કરશો અને આ જગ્યામાં રાત થઈ રહ્યો અને મારી વસ્તી આહુડું પડે મેવાડું હોય ને ભાઈ એમાં થોડા ઘણી હાલતી હોય મારા બા પણ દેવીના ભાગલા નો પડાય મારા બા અટાણે ત્રણ જાતરુથી આ વસ્તી રૂઠીને વહી ગઈ હતી ભાઈ કેલા અમારે તમારી ભેગી દેવી નથી પૂછ્યું પણ મારા બાપ જગત મેલી જવાય નહીં જગત મેલી અટાણે ત્રણ જાતરું થઈ ગઈ હતી પછી પાછી રોતી રોતી વસ્તી આવી છે ભાઈ કે મારી વસ્તીને જો હવનમાં લઈ આજ મુઠી કણુકો ખાય અને તું ખેંગાની દેવી જો ખમામાં ખોટ રહેવા દઉં ને તો મને કહેવાની દેવી મને ખોટ લાગી જાય